સહસ્ત્રવર્ધક તરીકે ઓળખાતા એવા જૈન સાધુ ડોક્ટર અજીતચંદ્ર સાગરજી મહારાજ જે છે એ 1 મેના એક ગ્રાઉન્ડ બ્રેકિંગ રેકોર્ડ જે છે એ ક્રિએટ કરવા જઈ રહ્યા છે. ભરી સભામાં જે છે 1000 પ્રશ્નો એક સાથે લોકો પૂછશે અને એમનો જવાબ આપવા જઈ રહ્યા છે. આપણે એવું કંઈ સાંભળીએ ત્યારે એવું લાગે ને કે આ તો કોઈ મિરેકલ જ હશે, તો આની પાછળ શું સાયન્ટિફિક રીઝન છે, એમની તપ છે, એમને જે મૌન સાધના કરી છે એ છે? તો ચાલો હું આવી ગઈ છું જૈન ટેમ્પલ મુંબઈ ખાતે અને આપણે એમની જોડે વાત કરીએ. તો આજે ઘણી બધી મેન્ટલ હેલ્થ સિચ્યુએશન, માનસિક સ્વાસ્થ્યને લઈને પણ ઘણી બધી આજે લોકો જે છે પ્રોબ્લેમ્સ ફેસ કરી રહ્યા છે. આજે તમે આ સ્ટેજ પર પહોંચી ગયા છો ત્યારે લોકોને તમે શું કહેવા માંગશો, એક સંદેશો અગર તમારે મેન્ટલ હેલ્થ પર આપવો હોય તો શું કહેવા માંગશો? આજે સમગ્ર વિશ્વ એ બાહ્ય સાધનો પર ખૂબ જ આધાર રાખે છે. જેમ કે પહેલાં એક સમય એવો હતો કે જ્યારે આટલા બધા ડેટા સ્ટોરેજ માટેની વ્યવસ્થા નહોતી, ફેસિલિટી નહોતી, અને એ વખતે તમે કોઈક વ્યક્તિને પૂછો તો એને 50, 100, 200 મોબાઈલ નંબર્સ યાદ રહેતા હતા, ફોનના નંબર્સ યાદ રહેતા હતા, કોઈકના એડ્રેસ યાદ રહેતા હતા, પિનકોડ નંબર યાદ રહેતા હતા. પણ જેમ જેમ સુવિધાઓ વધતી ગઈ, જેમ જેમ સાધનો પર મનુષ્યએ આધાર રાખવાનો પ્રારંભ કર્યો, તેમ તેમ મનુષ્યની આંતરિક શક્તિ જે હતી, જે શક્તિ હતી એનો ધીરે ધીરે વિનાશ થતો. અત્યારે મનુષ્ય પાસે સાધનો પુષ્કળ છે. તમે 50 વર્ષ પહેલાં તમારી પાસે જેટલા સાધન હતા એના કરતાં અનેક ગણા સાધનો વિજ્ઞાને અત્યારે વિકસિત કર્યા છે અને દરેક મનુષ્ય પાસે પહોંચી ચૂક્યા છે. પરંતુ વ્યક્તિની જે આંતરિક શક્તિ હતી, જે એની મૂળભૂત શક્તિ હતી, આત્માની શક્તિ હતી, એ ધીરે ધીરે ખૂબ જ ઓછી થતી જાય છે. અને અંદરની શક્તિ જ્યારે ઓછી થાય, પોતાની શક્તિ જ્યારે ઓછી થાય, ત્યારે માનવી થાકી જાય. એની પાસે ગમે તેટલું સારી સાધન હોય પણ જે પોતે થાકેલો હશે એ કશું જ પ્રાપ્ત નહીં કરી શકે. અત્યારનો મનુષ્ય મહેનત કરે છે વધારે યાદ રાખવાની, વધારે ભણવાની, પણ એનો સાચો વિકાસ ક્યારે થશે? જ્યારે એની આંતરિક ક્ષમતા એ બધું જ કેચઅપ એ ધારણ કરવાની હશે ત્યારે. આ અવધાનનો પ્રયોગ એટલે આ વર્તમાન પરિસ્થિતિ જે અત્યારે યુવા પેઢી ખૂબ જ બાહ્ય સોશિયલ મીડિયા છે કે માનસિક તણાવ છે, માનસિક રોગો સામે આગળ વધી રહી છે, એ વખતે આ અવધાનના પ્રયોગ, શતાવધાન અને સહસ્રાવધાન એક એવો પ્રયોગ છે જે એ યુવા પેઢીને સાચા રસ્તે ફરીથી આગળ વધવા માટેની પ્રેરણા આપે છે. અવધાનનો પ્રયોગ એક એવો પ્રયોગ છે જેની અંદર સાધક આત્માની શક્તિઓને વિકસિત કરે છે. જ્યારે સાધનાથી આત્માની શક્તિઓ વિકસિત થાય, ત્યારે અલગ અલગ સમયે જેમ જેમ શક્તિઓનો વિકાસ થતો જાય, તેમ તેમ અલગ અલગ લબ્ધિઓ પ્રાપ્ત થાય. અને એમાંની એક મહત્વની લબ્ધિ છે અવધાન. તો આ સહસ્રાવધાન પણ 1000 વસ્તુઓને યાદ રાખવાની એક ખૂબ જ અપૂર્વ વિદ્યા છે. અને 650 વર્ષ પછી આ ઘટના બની રહી છે. તો આનાથી આત્મશક્તિ ઉપર, સાધના ઉપર, સરસ્વતી માતાની સાધના ઉપર દરેક આગળ વધે, બસ એ અમારી પ્રેરણા છે. હવે આજે સહસ્રાવધાનનો પ્રયોગ થઈ રહ્યો છે, 1000 વસ્તુઓની મુનિ ભગવાન યાદ રાખશે. સૌથી પહેલાં શરૂઆત એની શતાવધાનથી થાય. શત એટલે 100 અને અવધાન એટલે કે 100 અલગ અલગ વસ્તુઓ જે સભામાંથી પૂછવામાં આવે એ સાધકે યાદ રાખવાની. એ જ શક્તિનો જ્યારે વિકાસ થતો જાય, ત્યારે સાધક એક સિદ્ધિના શિખર ઉપર પહોંચે અને એને સહસ્રાવધાનની લબ્ધિ પ્રાપ્ત થાય. સહસ્ર એટલે 1000 અને અવધાન એટલે યાદ રાખવું, ધારણ કરવું. તો સભામાંથી 1000 અલગ અલગ વસ્તુઓ પૂછવામાં આવશે અને એ 1000 પ્રશ્નો જ્યારે સાધક પોતાના આત્મામાં સ્થિર કરશે અને પોતે ધારે ત્યારે એને સ્મૃતિમાં પણ લાગી શકે, એને સહસ્રાવધાન કહેવાય. તો આજે સહસ્રાવધાનનો કાર્યક્રમ થઈ રહ્યો છે એ માત્ર એક રિઝલ્ટ છે, પણ એની પાછળ ઘણા વર્ષોની સાધના, ઘણા વર્ષો સુધીની મૌન સાધના, આ બધી જ વસ્તુઓનું પરિબળ હોય છે. આ મુનિ ભગવંત જે સહસ્રાવધાન કરવાના છે, મુનિ ગણિવર્ય અજીતચંદ્ર સાગરજી મહારાજ સાહેબ જે સહસ્રાવધાન કરવા જઈ રહ્યા છે, લગભગ 650 વર્ષ પછી આ માનવ ઇતિહાસમાં ફરીથી એકવાર સહસ્રાવધાન થઈ રહ્યું છે અને એક જૈન મુનિ ભગવંત કરી રહ્યા છે, જે સમસ્ત ભારત દેશ માટે ખૂબ જ ગર્વનો વિષય છે. અને એ મુનિ ભગવંત કેટલાય વર્ષો સુધી, 8 વર્ષ સુધી લગભગ એમને મૌન પાડ્યું છે, મૌનપૂર્વક સાધના કરી છે અને સરસ્વતી માતાની ખૂબ જ ઉત્કૃષ્ટ સાધના કરી છે. તો એક સંદેશ માત્ર એટલો જ છે કે સરસ્વતી સાધના, મા સરસ્વતીની સાધના, જ્ઞાનની દેવી છે, એમની જેટલી વધારે સાધના થાય એ સાધના ખાસ કરવી જોઈએ. અને ગુરુ ભગવાનને એ સરસ્વતી સાધના વિજ્ઞાન સાથે પ્રમાણિત કરીને કે માત્ર તમે 36 દિવસ સરસ્વતી સાધના કરો તો એ 36 દિવસ માત્ર 20-25 મિનિટ કરેલી સરસ્વતી સાધનાથી તમારો IQ પાવર,
તમારું કોન્સન્ટ્રેશન, તમારો સ્ટડી પાવર, બધી જ વસ્તુઓ તમારી વધી શકે છે, વિજ્ઞાનથી પ્રમાણિત છે. અને એ જ સરસ્વતી સાધનાના રિસર્ચ બેઝ ઉપર મુનિ ભગવંતને મેક્સિકોની એસ્ટેકા યુનિવર્સિટીએ ડોક્ટરેટની પદવી પણ આપેલી છે. તો એ સરસ્વતી સાધના અત્યાર સુધી લગભગ 50,000 વિદ્યાર્થીઓ સુધી એ સરસ્વતી સાધના પહોંચી ચૂકી છે. અને એ સરસ્વતી સાધના જો પ્રત્યેક મનુષ્ય કરે તો એની અમે ખાતરીપૂર્વક કહી શકીએ છીએ કે એનાથી વ્યક્તિની યાદદાસ્ત, એ વ્યક્તિના જીવન મૂલ્યો દરેકની અંદર ખૂબ જ સારી વૃદ્ધિ થાય છે અને એને જીવનમાં ખૂબ જ ઉપયોગી થાય છે. આ વર્ષો સુધી મુનિ ભગવંતની દીક્ષા 12 વર્ષની ઉંમરે થઈ અને એ 12 વર્ષની ઉંમરે એમની દીક્ષા થઈ. દીક્ષા વખતે ઉંમર તો નાની હોય અને એ વખતે એમને જે સાચું માર્ગદર્શન આપ્યું એવા અમારા ગુરુદેવ આચાર્ય ભગવંત નયચંદ્ર સાગર સુરેશ્વરજી મહારાજા, કે જેમને એ મુનિ ભગવંતને દીક્ષા આપી અને દીક્ષા પછી એવી તાલીમ આપી કે એ દરેક વિષયની અંદર ખૂબ જ અગ્રેસર બને. દીક્ષા પછી એમને મૌન પણ પાડ્યું, ગુરુ ભગવંતની પ્રેરણાથી લગભગ 8 વર્ષ સુધી મૌન પાડ્યું. એના પછી એમને અમારા આગમ શાસ્ત્રો હોય, પરમાત્મા મહાવીર પ્રભુની વાણી હોય, અને એ આગમ શાસ્ત્રો કંઠસ્થ કર્યા. લગભગ 43 આગમો એમને કંઠસ્થ કર્યા અને એની 27,000 ગાથાઓ શ્લોકો એમને કંઠસ્થ કર્યા. એ આગમ સૂત્રોનો સતત સ્વાધ્યાય, એનું રટણ, એનો સ્મરણ કરવાથી અને મા સરસ્વતીની સાધના અને ગુરુ ભગવંત જયચંદ્ર સાગર સુરેશ્વરજી મહારાજાની એક ખૂબ જ કૃપા એમની ઉપર, આશીર્વાદ એમની ઉપર રહ્યા અને જેના પરિણામે આજે મુનિ ભગવંત આ સિદ્ધિ સુધી પહોંચી શક્યા છે. આ પ્રયોગ એ મુનિ ભગવંતની સિદ્ધિ બતાવવા માટેનો પ્રયોગ હતો. મુનિ ભગવંત તો દીક્ષા લે એના પછી એમને પોતાના આત્માની સાધના જ કરવાની, પોતાની સિદ્ધિથી પ્રસિદ્ધિ માટે ક્યારે પણ ઉપયોગ ન કરે. પરંતુ આ પ્રયોગ એક એના માટે છે જેનાથી લોકોની અંદર જાગૃતિ આવે. આજે જે સમાજ એવું માની બેઠો છે કે આત્માની શક્તિ ન હોય, સાધનાથી કશું ન થાય, એ જે આપણે એક માન્યતા જે લોકોની અંદર દ્રઢ થતી જાય છે, એની સામે યુવા પેઢીને માત્ર એટલો સંદેશ આપવો છે કે આત્માની શક્તિ અસીમ છે અને સાધનની શક્તિ ખૂબ જ સીમિત છે. તો દરેકે દરેક વ્યક્તિ આ કાર્યક્રમના માધ્યમથી, આ સહસ્રાવધાનના કાર્યક્રમના માધ્યમથી પ્રત્યેક માતા પિતા અને પ્રત્યેક વિદ્યાર્થી સરસ્વતી માતાની સાધનામાં જોડાય, પોતે આત્માની સાધના અને શક્તિ ખીલવવા માટે, વિકસાવવા માટે મહેનત કરે, બસ એ જ અમારો એક આશય છે કે જેનાથી લોકોની અંદર ખૂબ જ જાગૃતિ આવે. આવી જ અવનવીન સ્ટોરીઝ માટે જોડાયેલા રહો અબ તક સાથે. કેમેરામેન લક્ષ્મણ સાથે કેશવી હિંગુ, અબ તક મુંબઈ.